તમારું સ્વાગત છે। આજે હું બનાવવા જઈ રહી છું પૌવાનો એકદમ કુરકુરે અને ચટપટો નાસ્તો। આને બનાવતા કમસે કમ 20 મિનિટ લાગે છે અને એકદમ ઈઝી અને સરળ રીતે બની જાય છે। અને આના બનાવવા માટે તમારા ઘરમાં જે પણ સામગ્રી અવેલેબલ હોય એનાથી જલ્દીથી બની જશે। અને આ જે નાસ્તો છે તે છોકરાઓને તમે ટિફિનમાં પણ આપી શકો છો અને ઘરે કોઈ મહેમાન આવ્યા હોય તો જલ્દીથી બનાવી શકાય છે। તો ચલો આ કેવી રીતના બને છે એ જોવા માટે તમારે મારો વિડીયો પૂરો જોવો પડશે। ચલો આવો આપણે બનાવવાનું ચાલુ કરીએ। બનાવતા પહેલા સામગ્રીમાં શું જોઈએ તે હું તમને બતાવી દઉં। તો અહીંયા આપણે અડધો વાટકો પૌવા લેવાના છે, તેની સામે આપણે એક વાટકી સૂજી લઈશું અને અહીંયા 3 ચમચી તલ લીધા છે, એક ડુંગળી લેવાની, 2 લીલા મરચાં, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી હળદર અને 1 ચમચી લાલ મરચું તીખું છે એટલે 1 ચમચી અને મીઠું તમે તમારા સ્વાદ અનુસાર નાખી શકો છો। તો સૌથી પહેલાં આપણે અહીંયા પૌવા છે તેને સારી રીતે ધોઈ લેવાના છે અને એ જ રીતે આપણે અહીંયા સૂજીને પણ સારી રીતે ધોઈ લેવાની છે। તો સૌથી પહેલાં આપણે પૌવાને પાણીમાં ધોઈ લઈશું। આ રીતે પૌવા લઈને ચોખ્ખું પાણી નાખીને તેને ધોઈ લેવાના અને આને ધોયા પછી આનું જે ગંદુ પાણી છે તે આપણે નીકાળી લેવાનું અને ગંદુ પાણી નીકાળ્યા પછી ફરીથી આપણે આની અંદર ચોખ્ખું પાણી એડ કરી લઈશું। ચોખ્ખું પાણી નાખીને આપણે આને 10 મિનિટ સુધી પલાળવા દેવાના છે। કમસે કમ 10 મિનિટમાં આપણા જે પૌવા છે તે પલાળીને તૈયાર થઈ જશે। તો આને આપણે ઢાંકીને 10 મિનિટ સુધી પલાળવા રહેવા દઈશું। હવે એ જ રીતે આપણે અહીંયા સૂજીને પણ ધોઈ લેવાની છે। સૂજી નાખીને તેની અંદર ચોખ્ખું પાણી નાખીશું અને આને પણ આપણે ધોઈ લઈશું। આ રીતે આમાં પાણી નાખીને તેને ધોઈ લેવાની અને એના પછી આપણે આની અંદર છાશ નાખીશું। અહીંયા હું અડધો કપ છાશ નાખું છું। આ બહુ ખાટી છાશ લેવાની નહીં, મીડિયમ જ છાશ લઈને આપણે તેને પલાળવાની છે। અહીંયા આપણે સૂજીને પાણીમાં નથી પલાળવાની, છાશમાં પલાળવાની છે અને આપણે આને પણ 10 મિનિટ સુધી પલાળી રાખીશું। તો હવે આપણે જોઈએ કે જે પૌવા આપણે પલાળીને રાખ્યા હતા તે એકદમ પરફેક્ટ રીતે પલાળી ગયા છે અને આપણે તેનું જે પાણી છે નીકાળી લેવાનું છે। આમાં એક ધ્યાન રાખવાનું કે પૌવાની અંદર તમારે પાણી સહેજ પણ રહેવા દેવાનું નથી, બધું જ પૌવાનું પાણી આપણે નીકાળી લઈશું અને પૌવાને એકદમ આવી રીતના કોરા કરી લેવાના છે। તમે જોઈ શકો છો આ પૌવા એકદમ કોરા થઈ ગયા છે। આની અંદર આપણે સૂજી જે પલાળીને મૂકી છે તે એડ કરી લઈશું અને સૂજી નાખ્યા પછી આને આપણે મિક્સ કરી લઈશું। આ બધું નાખ્યા પછી આની અંદર આપણે સૂકા મસાલા નાખીશું, લાલ મરચું, ધાણા જીરું, મીઠું અહીંયા તમે તમારા સ્વાદ અનુસાર નાખી શકો છો અને હળદર। આ બધું નાખ્યા પછી આપણે જે ડુંગળી અને મરચાં છે તેને સમારીને મૂકી રાખ્યા હતા તો એ આપણે નાખીશું અને હવે આને આપણે સારી રીતે મિક્સ કરવાનું છે। આવી રીતના મિક્સ કરતા રહીશું આપણે તેને। અહીંયા તમારે પૌવામાં સહેજે પાણી રહેવું ના જોઈએ। એના પછી આપણે અહીંયા તલ નાખીશું અને તલ નાખ્યા પછી ફરીથી આપણે એક વખત મિક્સ કરતા રહીશું। તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે। હવે આપણે આને જેમ ભજીયા કે ગોટા ઉતારીએ છીએ તે રીતે ઉતારવાના રહેશે। તો સૌથી પહેલાં અહીંયા એક કઢાઈમાં આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું। તો હવે અહીંયા તેલ ગરમ થઈ ગયું છે। જે રીતે આપણે મેથીના ગોટા ઉતારીશું તે જ રીતે આપણે અહીંયા પૌવાના પણ ભજીયા ઉતારવાના છે। તો આ રીતે આપણે ધીમા ગેસની અંદર ચમચીની મદદથી આપણે તેને નાખીશું તેલમાં અને તેલમાં મૂક્યા પછી હવે આપણે નીચેની સાઈડ તે બ્રાઉનનેસ થાય ત્યાં સુધી રહેવા દેવાના છે અને નીચેની સાઈડ બ્રાઉનનેસ થઈ જાય તેના પછી આપણે તેને પલટાવી લઈશું જેથી કરીને બંને સાઈડ બ્રાઉનનેસ આવી જાય।
તો આવી રીતના પલટાવ્યા પછી તમે જોઈ શકો છો કે બંને સાઈડ એને બ્રાઉનિશ થવા લાગ્યા છે. હવે એકદમ બ્રાઉન થઈ ગયા છે એટલે આપણે આને હવે નીકાળી લેવાના અને આપણે એક પ્લેટમાં હવે નીકાળી લઈશું અને ફરીથી આપણે આવી રીતના તળીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે પૌવાની રેસીપી એકદમ ઇઝી અને સરળ રીતે ઘરે બની જાય છે. તેને બનાવવામાં એટલી બધી સામગ્રીની જરૂર પડતી નથી અને આ જે છોકરાઓને બહુ જ ભાવે છે અને તેને નાસ્તામાં પણ તમે આપી શકો છો. તો આને તમે હવે ઘરે જરૂરથી બનાવો અને મારી કમેન્ટમાં લખો કે તમને આ રેસીપી કેવી લાગી. તો જો ફ્રેન્ડ તમે જોઈ શકો છો કે પૌવાનો એકદમ ચટપટી અને કુરકુરી નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. આને બનાવતા બહુ સમય નથી લાગતો અને આ નાસ્તો છોકરાઓને બહુ જ ભાવશે. તો તમે ઘરે બનાવવાનો ટ્રાય કરો અને મારો વિડીયો તમે પૂરો જો. એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો. બાય બાય.